નમસ્તે બાળ મિત્રો, આપણી શાળા એટલે કે જ્ઞાન વિહાર એમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિષય ગણિત ગમ્મત સ્વાપોથી ધોરણ બીજું એમાં છે પેજ નંબર 56 ઉપર. 56 ઉપર આપણે જોવાનું છે બે અંકવાળી સંખ્યાઓની બાદબાકી, એટલે કે દસકા વગરની, જેમાં દસકો આવે નહીં એમનો બાદબાકી થઈ જાય. એમાં જો આપણે ઉદાહરણ આપેલું છે ને, બાદબાકી કરો 64 - 32. 64 માંથી 32 બાદ કરવાના. તો જો અહીંયા દશક અને એકમ આપણે લખવાનું, 64 લખવાના, એટલે 6 રહ્યો એ શું છે? દશક, અને 4 છે તે એકમ, અને એમાંથી શું બાદ કરવાનું છે? 32. તો 3 છે તે દશક અને 2 છે તે એકમ. હવે જો એમાંથી બાદબાકી કરવાની, 4 છે, 4 માંથી 2 માઇનસ કરી તો કેટલા વધે? તો કે 2. તો અહીંયા કેટલા લખવાના? 2. ત્યાર પછી છે 6. 6 છે, જો 1 2 3 4 5 ને 6, 6 આપેલા છે. 6 માંથી આપણે 3 બાદ કરી નાખી તો પાછળ કેટલા વધ્યા? 3. તો અહીંયા 3 આવે. એવી રીતે આપણે હવે નીચે બાદબાકી કરવાની છે. જો 47 છે, 47 માંથી 35 બાદ કરવાના છે, તો આપણે પાછળથી લેવાનું જો એકમથી. 7 છે, 7 માંથી 5 બાદ કરવાના, તો આ 7 થાય અહીંયા. 7 માંથી 5 બાદ કરવાના, તો 1 2 3 4 ને 5, 5 બાદ કરી તો પાછળ કેટલા વધ્યા? તો કે 2. તો આપણે અહીંયા 2 લખવાનું. હવે છે 4. 4 છે, 4 માંથી 3 બાદ કરી તો કેટલા વધે? તો કે 1. તો આપણે અહીંયા 1 લખવાનું, એટલે જવાબ શું આવે? 12. હવે છે અહીંયા 72. 72 માંથી 61 બાદ કરવાના છે, તો હવે આપણે શું કરવું પડે? 2 માંથી 1 બાદ કરવાનો. તો 2 આપેલા હોય તમને, 2 માંથી 1 બાદ કરી તો પાછળ કેટલા વધે? 1. તો અહીંયા શું લખવાનું? 1. અને અહીંયા છે 7. 7 માંથી 6 બાદ કરી તો પણ 1 વધે. એવી રીતે તમારે વ્યવસ્થિત અંક જોઈને બાદબાકી કરવાની છે. જો હવે છે 55. 55 માંથી 44 બાદ કરવાના, તો હવે પાછળ આપણે એકમથી લેવાનું. 5 માંથી 4 બાદ કરી તો કેટલા વધે? તો કે 1. વળી પાછું 5 છે, વળી 5 માંથી 4 બાદ કરી તો કે 1. હવે 68. 68 માંથી 53 બાદ કરવાના છે, તો 68 છે, 8 છે, 8 માંથી 3 બાદ કરી તો કેટલા વધે? તો કે 4 5 6 7 ને 8, તો કેટલા વધે? કે 5. ને 6 છે, 6 માંથી 5 બાદ કરી તો 1 વધે. હવે છે 97. 97 માંથી 41 બાદ કરવાના છે, તો હવે 7 છે, 7 માંથી 1 બાદ કરી તો કેટલા વધે? તો કે 6. અને હવે 9. 9 માંથી 4 બાદ કરવાના કીધા છે, 4 પછી આપણે ગણવાનું. 5 6 7 8 ને 9, કેટલા આવ્યા? તો કે 5. તો કેટલા વધે? 5. જવાબમાં શું આવશે? 56. હવે છે 89. 89 માંથી 45 બાદ કરવાના છે, તો હવે 9. 9 માંથી 5 બાદ કરી તો કેટલા વધે? 5 પછી આપણે ગણવાનું. 6 7 8 ને 9, કેટલા વધ્યા? તો કે 4. અને હવે 8 છે, 8 માંથી 4 બાદ કરવાના છે, તો 4 પછી આપણે ગણવાનું. 5 6 7 ને 8, તો પણ કેટલા વધ્યા? 4. હવે છે 78. 78 માંથી 56 બાદ કરવાના છે, તો 8 માંથી 6 બાદ કરી તો 7 ને 8, કેટલા વધે? તો કે 2. અને ત્યાર પછી શું છે? 7. હવે છે 7. 7 માંથી 5 બાદ કરવાના છે, તો 5 પછી 6 ને 7, કેટલા વધે? તો કે 2. એટલે જવાબમાં શું આવશે? 22. હવે ત્યાર પછી છે 66. 66 માંથી 54 બાદ કરવાના છે, 66 માંથી 54 બાદ કરી તો 6. 6 માંથી 4 કાઢી તો 5 ને 6, 2. અને ત્યાર પછી છે 6. 6 માંથી 5 જાય તો 1 વધે. હવે 58. 58 માંથી 52 બાદ કરવાના છે, 58 માંથી 52 બાદ કરી તો 8 માંથી 2 બાદ કરી તો 2 પછી ગણવાનું. 3 4 5 6 7 ને 8, કેટલા વધ્યા? તો કે 6. તો તમારે અહીંયા 6 લખવાનું. 5 માંથી 5 જાય તો
0 તો અહીંયા તમારે 0 લખવાનું હવે 57 માંથી 13 બાદ કરવાના છે 57 માંથી 13 બાદ કરી તો જો 7 માંથી 3 બાદ કરવાનું તો કે 4 5 6 ને 7 કેટલા વધ્યા તો કે 4 અને 5 માંથી 1 જાય તો તો પણ 4 ત્યાર પછી છે 85 85 માંથી 61 બાદ કરવાના 85 માંથી 61 બાદ કરી હવે 5 માંથી 1 જાય તો 4 અને 8 છે 8 માંથી 6 જાય તો 7 ને 8 તો કેટલા વધે 2 હવે 64 64 માંથી 30 બાદ કરવાના છે તો 4 માંથી 0 કાઢી તો 4 જ વધે 0 નીકળે નહીં હવે 6 6 માંથી 3 બાદ કરવાના 6 માંથી 3 બાદ કરી તો 4 5 ને 6 કેટલા વધે તો કે 3 હવે છે 96 96 માંથી 81 બાદ કરવાના છે 96 માંથી 81 બાદ કરવાના તો 6 માંથી 1 જાય તો 5 વધે અને 9 9 માંથી 8 જાય તો 1 વધે હવે 75 75 માંથી 52 બાદ કરવાના છે તો 5 માંથી 2 5 માંથી 2 જાય તો 3 4 ને 5 કેટલા વધે તો કે 3 અને હવે 7 7 માંથી 5 જાય તો 6 ને 7 કેટલા વધે તો કે 2 વધે આવી રીતે તમારે અહીંયા નીચે આપેલી છે એ બાદબાકી વ્યવસ્થિત મે ઉપર કરાવી એવી રીતે તમારે પણ અહીંયા ઘરે આમાં કરવાની છે અને સ્વાધ્યાય પોથીમાં પૂરવાની પણ છે હવે આપણે જો સામેના પેજ નંબર 57 ઉપર સમજો બે અંકવાળી સંખ્યાઓની બાદબાકી બે અંકવાળી એટલે કે દસકાવાળી દસકાવાળી આ આપણે સાદી દસકા વગરની બાદબાકી જોઈ ને હવે દસકાવાળી બાદબાકી જોવાની એમાં શું છે જો બાદબાકી કરો 32 માંથી 18 બાદ કરવાના તો ઉપર લખવાના 32 એમાંથી માઈનસ કરીને 18 જો અહીંયા નાની સંખ્યા છે ને ઉપર એકમ 2 માંથી 8 બાદ થાય નહીં તો આપણે શું લેવું પડે આ રકમમાંથી અહીંયા દસકો લેવાનો દસકો લીધો અને 2 આ હતા તો કેટલા થયા કુલ 12 હવે 12 માંથી તો 8 બાદ થઈ જાય ને તો હવે 12 માંથી આપણે 8 બાદ કરવાના છે તો 8 પછી ગણવાનું 9 10 11 ને 12 કેટલા વધ્યા તો કે 4 તો અહીંયા જ લખ્યા છે 4 ને હવે અહીંયા દસકો લઈ લીધો તો અહીંયા એક રકમ ઓછી થઈ જાય ને તો આપણે અહીં શું લખવાનું 2 હવે 2 માંથી 1 બાદ કરી 2 હોય 2 માંથી 1 બાદ કરી નાખી તો કેટલા વધે તો કે 1 તો જવાબમાં શું આવશે 14 એવી રીતે જો હું તમને અહીંયા નીચે બાદબાકી શીખવાડું તમારે વ્યવસ્થિત એવી રીતે કરવાની છે જો 41 છે 41 માંથી 17 બાદ કરવાના છે 41 માંથી 17 બાદ કરી તો 1 માંથી 7 બાદ થાય નહીં તો આપણે અહીંથી 10 કો લેવો પડે અહીંથી 10 કો લઈ એટલે અહીંયા 10 કો લઈ અહીંયા એક રકમ ઓછી થઈ જાય ને આ 10 લઈ 10 ને એક રકમ આપેલી છે એ વત પ્લસ કરી તો કેટલા થાય કુલ 11 હવે 11 માંથી 7 બાદ થઈ જાય ને 11 માંથી 7 બાદ કરી તો 8 9 10 11 ને 12 સોરી 11 તો કેટલા વધે 4 તો તમારે અહીંયા જવાબમાં લખવાનું 4 અને હવે અહીંયા 3 છે 3 માંથી 1 બાદ કરી તો કે 2 વધે આવી રીતે તમારે દસકાવાળી બાદબાકી કરવાની છે હવે બીજી બાદબાકી જો 33 33 માંથી 19 બાદ કરવાના છે તો તે 3 માંથી 9 બાદ થાય નહીં તો આપણે શું કરવું પડશે દસકો લેવો પડશે તો આ રકમ ઉપરથી આપણે દસકો લેવાનો અહીંયા શું થઈ જાય તો કે 1 ઘટી જાય ને અહીંયા દસકો લઈ 10 ને આ 3 13 તો અહીંયા ઉપર તમારે 13 લખવાના હવે 13 માંથી 9 બાદ કરવાના 13 માંથી 9 જાય તો 10 11 12 ને 13 કેટલા વધે તો કે 4 અહીંયા તમારે 4 લખવાના હવે શું હોય તું 2 2 માંથી 1 જાય તો કેટલા વધે 1 જવાબમાં શું આવે 14 એવી રીતે હવે ત્રીજી બાદ રાખી જો 52 માંથી 27 બાદ કરવાના છે 52 માંથી 27 એટલે અહીંયા શું નાની રકમ છે 2 માંથી 7 બાદ થાય નહીં તો 2 માંથી 7 બાદ થાય નહીં તો શું કરવું પડે આપણે કયો જોઈ મને દસકો લેવો પડે ને તો અહીંયા આપણે દસકો લેવાનો તો અહીંયા એક રકમ ઓછી થઈ જાય અને અહીંયા દસકો લઈએ એટલે 10 ને આ 2 12 એટલે 12 થઈ જાય 12 માંથી 7 બાદ કરવાના 12 માંથી 7 બાદ કરી તો કેટલા થાય
ચોગણો 7 પછી 8 9 10 11 ને 12 કેટલા વધે 5 તો તમારે અહીંયા 5 લખવાના ને હવે 4 4 માંથી 2 બાદ કરી તો તો કે 2 વધે હવે છે 73 73 માંથી 46 બાદ કરવાનો તો શું કરવું પડશે અહીંયા 10 કો લેવો પડશે અહીંયાથી 10 કો લઈ એટલે અહીંયા એક રકમ ઓછી અને 10 ને 3 13 થઈ જશે અહીંયા હવે 13 માંથી 6 બાદ કરી તો 7 8 9 10 11 12 ને 13 કેટલા વધશે તો કે 7 અને હવે 6 માંથી 4 બાદ કરી તો કેટલા વધે 2 હવે અહીંયા આપેલા છે 81 81 માંથી 64 બાદ કરવાના છે 81 માંથી 64 બાદ 1 માંથી 4 બાદ થાય નહીં તો શું લેવું પડશે 10 કો 10 કો લઈ એટલે અહીંયા એક રકમ ઓછી થઈ જાય અહીંયા 10 ને 1 11 11 માંથી 4 બાદ કરી તો 5 6 7 8 9 10 ને 11 કેટલા વધ્યા તો કે 7 ને 7 માંથી હવે 6 બાદ કરી 6 બાદ કરી તો કેટલા વધે 1 હવે 80 80 માંથી 65 બાદ કરવાના છે તો 0 માંથી 5 બાદ થાય નહીં એટલે આપણે શું લેવું પડશે 10 કો તો અહીંયા એક રકમ ઓછી થઈ જાય ને અહીંયા 10 હવે 10 માંથી 5 જાય તો કેટલા વધે 5 અને હવે 7 માંથી 6 જાય તો 1 એટલે જવાબ શું આવશે 15 ત્યાર પછી હવે બીજી લાઈનમાં જુઓ 64 64 માંથી 29 બાદ કરવાના છે હવે એકમની સંખ્યા જોવાની 4 માંથી 9 બાદ થાય નહીં તો આપણે શું લેવું પડશે 10 કો 10 કો લઈ એટલે અહીંયા એક રકમ ઓછી થઈ જાય ને અહીંયા કેટલા 10 ને 4 14 થઈ જાય રકમ એક ઓછી કરવાનું 10 કો લઈ એટલે અહીંયા એક ઓછી કરવાનું ભૂલવાનું નથી 14 માંથી 9 બાદ કરી તો કેટલા વધે 10 11 12 13 ને 14 કેટલા વધે તો કે 5 અને હવે અહીંયા 5 માંથી 2 જાય તો કેટલા વધે કયો જોઈ મને 3 વધે ને તો તમારે અહીંયા 3 લખવાના હવે છે 44 44 માંથી 16 બાદ કરવાના હવે 4 4 માંથી 6 4 માંથી 6 બાદ થાય નહીં તો આપણે શું કરવું પડશે 10 કો લેવો પડશે 10 કો લઈ એટલે 10 ને 4 અહીંયા 14 ને અહીંયા એક રકમ ઓછી હવે 14 માંથી 6 જાય તો 7 8 9 10 11 12 13 ને 14 કેટલા વધે કયો જોઈ મને કેટલા વધ્યા 8 તો અહીંયા આપણે 8 લખવાના અને 3 3 માંથી 1 જાય તો 2 એટલે 28 જવાબ આવશે ત્યાર પછી 52 52 માંથી 18 બાદ કરવાના એટલે 2 માંથી 8 બાદ થાય નહીં તો અહીંયા આપણે 10 કો લેવાનો 10 ને 2 12 12 માંથી 8 બાદ કરવાના 9 10 11 ને 12 કેટલા વધ્યા તો કે 4 અને હવે 4 4 માંથી 1 જાય તો 3 જવાબ શું આવશે 34 હવે છે 65 65 માંથી 47 બાદ કરવાના 5 માંથી 7 બાદ થાય નહીં તો શું લેવું પડશે 10 કો અહીંયા આવશે 5 અહીંયા 10 ને 5 15 15 માંથી હવે 7 બાદ થઈ જાય ને તો ચોગણો 7 પછી 8 9 10 11 12 13 14 ને 15 કેટલા થયા વધ્યા 8 તો તમારે જવાબમાં લખવાનું 8 અને 5 માંથી 4 જાય તો 1 18 હવે 7 72 72 માંથી 26 બાદ કરવાના 72 માંથી 26 એટલે 2 માંથી 6 જાય નહીં તો આપણે શું લેવું પડશે અહીંથી 10 કો લેવો પડે એટલે અહીં એક રકમ ઓછી અને અહીં 10 ને 2 12 12 માંથી 6 6 બાદ કરી તો કેટલા વધે 6 અને 6 માંથી 2 બાદ કરી તો 4 અને જવાબમાં શું આવશે 46 હવે 61 61 માંથી 37 બાદ કરવાની 1 માંથી 7 બાદ થાય નહીં તો આપણે શું કરવું પડશે 10 કો લેવો પડશે 10 કો લઈ એટલે અહીંયા એક રકમ ઓછી અને અહીંયા 10 ને 1 11 11 માંથી 7 બાદ કરી 8 9 10 ને 11 કેટલા થયા તો કે 4 અને 5 માંથી 3 બાદ કરી તો 4 ને 5 કેટલા થયા પૈધા 2 તો જવાબમાં શું આવશે 24 આવી રીતે મેં તમને અહીં 10 કાવાળી બાદબાકી શીખવાડી ને એવી રીતે તમારે હવે આ નીચે બાકી રહી એ બાદબાકી તમારે ઘરે વ્યવસ્થિત કરવાની છે જોજો 10 કો લઈ એટલે અહીંયા રકમ ઓછી કરવાનું ભૂલાય નહીં એ પણ ધ્યાન રાખવાનું છે અને વ્યવસ્થિત બાદબાકી ગણવાની છે અને શીખવાની છે સાદી 10 કા વગરની બાદબાકી પણ શીખવાની છે અને 10 કા વાળી બાદબાકી પણ તમારે વ્યવસ્થિત શીખવાની છે
તમે ઘરે આવી રીતના પૂરજો લખજો અને સાથે સાથે વાંચજો નમસ્તે બાળકો